हेलो मित्रों, वेलकम टू द गुजरात बायोलॉजी नीट क्यू एंड ए। हूँ छूँ मनीष मेवाड़ा। तो मित्रों, फरी एक बार आप जो भाई रहा है लास्ट डेज फॉर नीट, एनी अंदर आवनारी परीक्षा नीट 2020 रिविजन कर रहा है। एनी अंदर मित्रों ऑलरेडी मैं 5 चेप्टर आखे आखा मूकी दीदा है। आज मित्रों छठू चेप्टर आखे आखो आ वीडियो अंदर आप भणवाना छे मित्रों। तो छेक सुधी वीडियो जोजो मित्रों। आखे आखू चेप्टर हूँ रिवाइज करवानो छूँ, बहुज फटाफट अप्रोक्सिमेटली अर्धा कलाकनी अंदर मित्रों थई जशे। अने 100% आखे आखा चेप्टर अंदर दरेके दरेक प्रकारना कॉन्सेप्ट जे नीट में पूछावा लायक छे बधे बधा आवरवानो हूँ ट्राई करीश मित्रों। तो तमारा माटे बहुज उपयोगी वीडियो छे मित्रों, छेक सुधी वीडियो जोजो। आज मित्रों 14 नंबरनो चेप्टर 12 धोरणनो निवसन तंत्र आपणे आखू रिवाइज करवाना छे मित्रों। आ चेप्टरमांथी ऑलमोस्ट मैं एवरेज जोयुं तो 2-3 प्रश्नो पूछाता होय छे मित्रों। जनरली परीक्षानी अंदर ओछामां ओछा मित्रों 2 अने वधारेमां वधारे 3 प्रश्नो पूछी शकाय छे मित्रों, राइट। तो वेरी मोस्ट इम्पोर्टंट छे नीट माटे। तो आजे आखू चेप्टर रिवाइज करीए मित्रों। तो सौथी पहेला आपणे वात करी दीए कि निवसन तंत्रना घटकोनी वात करीए। तो आखू निवसन तंत्र छे ए 4 घटकोमां वर्णवेलू छे मित्रों। विघट उत्पादकता, बीजू छे विघटन शक्ति प्रवाह अने पोषक चक्रण। आ चारे चार जो घटको आपणे भणीए तो आखू निवसन तंत्र आपणे डिटेलमां जाणी शकीए। तो एमां सौथी पहेला वात करी निवसन तंत्रनी उत्पादकतानी वात करी दईए फटाफट मित्रों भणीशुं। अने पॉइंट मुख्य पॉइंट छे जे रेफरन्स बुकनी अंदर पूछेला छे अने मित्रों वारंवार नीटमां पूछाय छे एवा ज पॉइंट हूँ तमने अहींया कहेवानो छूं, राइट। उत्पादकता, राइट, याद रखो। फरीथी कहूँ छूँ प्रोडक्टिविटी। तो उत्पादकता एटले मित्रों के जीवावरण द्वारा जे उत्पादन आपवामां आवे छे प्रति एकम समयनी अंदर, राइट, प्रति एकम समयनी अंदर जे उत्पादन आपवामां आवे छे जेने उत्पादकता कहेवामां आवे छे। तो एमां 2 प्रकारनी उत्पादकता याद रखवानी छे मित्रों, प्राथमिक उत्पादकता अने द्वितीय उत्पादकता। प्राथमिक उत्पादकता एटले मित्रों वनस्पति द्वारा जे उत्पादन आपवामां आवे छे, वनस्पति जे उत्पादन एकम समयमां आपे छे एने प्राथमिक उत्पादन कहेवामां आवशे मित्रों। कुल उत्पादन जे प्राथमिक उत्पादन कहेवामां आवशे जे वनस्पति, कारण के मित्रों वनस्पतिओ ए उत्पादक सजीवो छे, एटले के मतलब प्रोड्यूसर छे, उत्पादको छे जे एक्चुअली उत्पादन आपे छे मेनली मुख्य। तो एने एटला माटे एने प्राथमिक उत्पादको कहेवामां आवशे कारण के बधा ज सजीवो एमनी उपर आधार राखे छे, एटला माटे एने प्राथमिक उत्पादकता कहेवामां आवशे जे वनस्पतિઓ દ્વારા આપવામાં આવે છે। જેને આપણે સપોઝ વજનમાં માપ્યું તો એનો એકમ મિત્રો ગ્રામ નો માઇનસ 2 ઘાત મિત્રો યાદ રાખજો, અથવા ગ્રામ સ્ક્વેર કહી શકશું માઇનસ, અથવા ઉર્જાની અંદર વાત કરીએ તો કિલો કેલરી માઇનસની 2 મતલબ માઇનસ 2 ઘાત મિત્રો, આ રીતે આપણે એને એકમમાં લખી શકીએ છીએ। એકમ જો એનો આપવો હોય તો મિત્રો આપણે ઉર્જા પ્રમાણે પણ માપી શકીએ છીએ અને પ્રોડક્ટિવિટીને વજનમાં પણ આપણે માપી શકીએ છીએ, રાઈટ। તો મહત્વનું છે મિત્રો યાદ રાખજો, રાઈટ। તો આ એનો એકમ છે મિત્રો, એકમ તમે યાદ રાખજો પરીક્ષામાં પૂછાય તો। એના સિવાય મિત્રો વાત કરી દઈએ કે ઉત્પાદકતાની અંદર પ્રાથમિક ઉત્પાદકતા છે, રાઈટ, એમાં કુલ પ્રાથમિક ઉત્પાદકતા એટલે કે ગ્રોસ પ્રોડક્ટિવિટીની વાત કરીએ, ગ્રોસ નેટ પ્રોડક્ટિવિટીની વાત કરીએ મિત્રો, રાઈટ, તો ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી જીપીપી, ફરીથી કહું છું પ્રાથમિક ઉત્પાદકતા, કુલ પ્રાથમિક ઉત્પાદકતા બહુ અગત્યનું છે। તો કુલ પ્રાથમિક ઉત્પાદકતા એટલે મિત્રો કે વનસ્પતિ દ્વારા જે ટોટલ ઉત્પાદકતા મેળવવામાં આવે છે મતલબ આપવામાં આવે છે એને મિત્રો પ્રાથમિક ઉત્પાદકતા કહેવાશે, કુલ પ્રાથમિક ઉત્પાદકતા કહેવાશે, ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી એટલે કે મિત્રો જે વનસ્પતિ છે એ પોતાની વાસ્તવિક ઉર્જા અને જેટલું પોતાના માટે વાપરે છે એ બધી ઉર્જા ભેગી કરીએ તો એને કહેવાશે પ્રાથમિક ઉત્પાદકતા, પ્રાથમિક કુલ પ્રાથમિક ઉત્પાદકતા, રાઈટ। એવી રીતે મિત્રો વનસ્પતિની એનપીપી એટલે કે નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી હોય છે, વાસ્તવિક ઉર્જા હોય છે। વાસ્તવિક ઉર્જા એટલે મિત્રો કે વનસ્પતિ પોતાના માટે જે શ્વસન દરમિયાન જે ઉર્જા વાપરે છે પોતાના કાર્યો માટે અને એના પછી જે પોતાની પાસે રહે છે જે ઉપભોગ્યો માટે ઉપલબ્ધ છે જેને વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા કહેવામાં આવે છે મિત્રો। વનસ્પતિ સૌથી પહેલા ઉત્પાદન આપે છે એટલા માટે એને પ્રાથમિક ઉત્પાદકતા કહેવામાં આવે છે। ફરીથી કહું છું, વનસ્પતિઓ દ્વારા ટોટલ બનાવતો ખોરાક જેને આપણે ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી કહીશું, અને જો મિત્રો વનસ્પતિ પોતાના માટે પણ થોડુંક આ જે ઉત્પાદન વાપરે છે, ખોરાક વાપરે છે, ઉર્જા વાપરે છે અને એના પછી મિત્રો જે એમની પાસે રહે છે જે ઉપભોગીઓ માટે મોજૂદ છે એને આપણે કહીશું નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી। તો મિત્રો જીપીપી એટલે મિત્રો શું કહીશું આપણે, એનપીપી એટલે કે નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી એટલે કે વાસ્તવિક ઉર્જા પ્લસ એમની જે ઉર્જા વાપરી છે રેસ્પિરેશન દરમિયાન, શ્વસન દરમિયાન એને આપણે પ્લસ કરીને કરશું તો આપણે જીપીપી ઇઝ ઇક્વલ ટુ એનપીપી પ્લસ આર લખી શકીએ। અને એનપીપી વાસ્તવિક ઉર્જા એટલે કુલ પ્રોડક્ટિવિટીમાંથી, રાઈટ, એમાં વનસ્પતિઓ વાપરેલી ઉર્જા માઇનસ કરીએ તો જે આપણને પ્યોર ઉર્જા મળે છે વનસ્પતિ માટે એને આપણે કહીશું એનપીપી। તો આ વાત થઈ મિત્રો પ્રાથમિક વાત કરી, ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી અને નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી। તો આ તમને ક્લિયરલી ખબર હોવી જોઈએ, પરીક્ષામાં પૂછી શકાય છે, કોઈ પણ આડકતરી રીતે પ્રશ્ન પૂછીને પૂછી શકાય છે। અહીં નંબર પણ આપ્યા હશે મિત્રો કે કુલ પ્રોડક્ટિવિટી આટલી છે,
નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી આટલી છે તો એ પ્રમાણે પૂછી શકાય છે. તો તમારે આ સૂત્રો યાદ રાખવાના, જીપીપી ઇઝ ઇક્વલ ટુ એનપીપી પ્લસ આર એટલે રેસ્પિરેશન દ્વારા વપરાતી ઉર્જા, રાઈટ? તો આ બે ભેગું થાય એટલે એને ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી કહેવાય, અને એનપીપી એટલે જીપીપીમાંથી રેસ્પિરેશન મતલબ દરમિયાન વપરાતી ઉર્જા જો માઇનસ કરીએ તો જે છેલ્લે વધે એને મિત્રો એનપીપી કહીશું. સેકન્ડ વાત કરીએ દ્વિતીય ઉત્પાદકતા. દ્વિતીય ઉત્પાદકતા એટલે કે જે આ પ્રાથમિક ઉત્પાદકતા, વાસ્તવિક ઉત્પાદકતા વનસ મતલબ પ્રાણીઓ ઉપભોગ્યો વાપરે છે અને પોતાની અંદર નવા નિર્માણ કરે છે, કાર્બનિક પદાર્થો જે નવા નિર્માણ કરે છે એને દ્વિતીય ઉત્પાદકતા કહેવામાં આવશે, રાઈટ? દાખલા તરીકે પ્રાથમિક ઉત્પાદકતાને વાપરે છે કોઈ પ્રાણી, દાખલા તરીકે હરણ વાપરે છે, તો એ પણ પોતે કેટલોક ઉર્જા મતલબ પોતાના માટે યુઝ કરશે ને, અને એની પાસે પણ કેટલીક પડી રહેશે. પહેલાં જે નિર્માણ કરે છે મિત્રો વનસ્પતિમાંથી ખોરાક લઈ, અને પોતે જે નિર્માણ કરે છે ઉત્પાદકતા એને સેકન્ડરી ફરીથી કહું છું, અહીંયા ગ્રોસ સેકન્ડરી પ્રોડક્ટિવિટી કહેવામાં આવશે, એટલે કે કુલ દ્વિતીય ઉત્પાદકતા કહેવામાં આવશે. ફરીથી કહું છું, આ વનસ્પતિ છે, આ પ્રાણી છે, વનસ્પતિમાંથી વાસ્તવિક ઉર્જા પ્રાપ્ત કરે છે, પ્રાઇમરી એટલે કે પ્રાથમિક વાસ્તવિક ઉર્જા પ્રાપ્ત કરે છે, રાઈટ? અને આ જે પ્રાણી છે હવે પોતાના અંદર નવા કાર્બનિક દ્રવ્યોનું નિર્માણ કરશે, એ જે એ નિર્માણ થાય છે એ ઉત્પાદકતા પ્રાણીની શું કહેવાશે? ગ્રોસ સેકન્ડરી પ્રોડક્ટિવિટી કહેવાશે. એટલે કે મિત્રો કુલ દ્વિતીય ઉત્પાદકતા કહેવાશે. અને એ પ્રાણી પોતે મિત્રો એના માટે લોકોમોશન માટે અને રેસ્પિરેશન માટે એટલે કે હલનચલન માટે અને મિત્રો શ્વસન માટે જે ઉર્જા વાપરે છે અને પછી જે એ પ્રાણીની અંદર બચે છે જે બીજા માટે હોય છે, રાઈટ? તો એને આપણે કહીશું મિત્રો NSP એટલે કે નેટ સેકન્ડરી પ્રોડક્ટિવિટી, રાઈટ? એટલે કે વાસ્તવિક દ્વિતીય ઉત્પાદકતા કહીશું મિત્રો. યાદ રાખજો નેટ સેકન્ડરી પ્રોડક્ટિવિટી, જે કહેવાય છે GSP - L + R. L એટલે મિત્રો લોકોમોશન અને રેસ્પિરેશન કહું છું, કાર્ય અને રેસ્પિરેશન માટે. વનસ્પતિઓ લોકોમોશન નથી કરતી મિત્રો, વનસ્પતિઓ રેસ્પિરેશન કરે છે, એટલા માટે મેં આવું લખેલું છે, રાઈટ? તો GSP એટલે એના જેવું જ છે મિત્રો, GSP એટલે NSP + L + R અને NSP એટલે GSP - L + R. તો આ વાત થઈ ઉત્પાદકતાની. એક પોઈન્ટ યાદ રાખવા જેવું છે મિત્રો, જીવાવરણની કુલ ઉત્પાદકતા 170 બિલિયન પ્રતિ વર્ષ છે. યાદ રાખજો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જીવાવરણની કુલ ઉત્પાદકતા 170 બિલિયન પ્રતિ વર્ષ છે. એમાં મહાસાગરો 70% ભાગ રોકે છે, તો પણ મિત્રો મહાસાગરોની જે ઉત્પાદકતા છે 55 બિલિયન ટન છે, અને બાકી વધી 170માંથી 55 વાત કરીએ તો જે બાકી વધી એ બધી જ જમીનની ઉત્પાદકતા છે મિત્રો. યાદ રાખજો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આમાં પણ આડકતરી રીતે પ્રશ્ન પૂછી શકાય છે કે જમીનની ઉત્પાદકતા કેટલી છે, તો 170માંથી 55 બાદ કરો તો મિત્રો જેટલી પણ વધશે એ બધી જ જમીનની ઉત્પાદકતા છે, રાઈટ? મહાસાગરો 70% દુનિયામાં આવેલા છે, તો પણ મિત્રો એની જે ઉત્પાદકતા છે એ ઓછી છે. એનું રીઝન મેં તમને લેક્ચરમાં ડિટેલ લેક્ચરમાં કીધેલું છે કે ક્ષારણ થવું અથવા નીચે મતલબ જે પોષક તત્વો અને બધું જ જમા થવું મિત્રો એનું રીઝન હોય છે કે જેના અંદરથી પ્રોડક્ટિવિટી મળતી નથી મિત્રો, રાઈટ? તો આ આપણે વાત કરી છે પ્રોડક્ટિવિટીની. સેકન્ડ વાત કરી મિત્રો વિઘટન. આ પણ એક નિવસન તંત્રનું કાર્યકી ઘટક છે મિત્રો, વિઘટન, રાઈટ? તો વિઘટન એની અંદર મિત્રો શું થાય છે કે જટિલ જે કાર્બનિક દ્રવ્યો હોય છે, અહીં મેં લખેલું છે જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ અકાર્બનિક અને કાર્બનિક તત્વોમાં રૂપાંતર થવું, સરળ સ્વરૂપમાં રૂપાંતર થવું, જેથી કરીને વનસ્પતિ એને ફરીથી લઈ શકે અને ફરીથી વનસ્પતિ ઉત્પાદન મેળવી શકે, રાઈટ? તો ફરીથી કહું છું, જટિલ કાર્બનિક દ્રવ્યનું સરળ અકાર્બનિક અને કાર્બનિક તત્વોની અંદર રૂપાંતર થવું, દાખલા તરીકે પાણી બનવું, CO2, સરળ શર્કરા, ખનિજ, આ બધા એના એક્ઝામ્પલ છે સરળ કાર્બનિક અને અકાર્બનિક તત્વોના મિત્રો. તો યાદ રાખજો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વિઘટનના ચરણો મિત્રો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ચરણો તમારે લાઇનસર યાદ રાખવાના છે, અવખંડન, ધોવાણ, અપચી, સેન્દ્રીયકરણ અને ખનિજીકરણ. અવખંડનમાં શું થાય છે મિત્રો કે જે મૃત અવશેષી ઘટકો હોય છે, મૃત અવશેષી ઘટકો હોય છે એનું નાના નાના ટુકડાઓમાં વિભાજન થાય છે મિત્રો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બીજું મિત્રો યાદ રાખજો, અપચય થાય છે કે સૂક્ષ્મ જીવાણુ દ્વારા મિત્રો એને તોડવામાં આવે છે, મતલબ એ નાના નાના સૂક્ષ્મ મતલબ કે જે ઘટકો છે એનું મતલબ કે એન્ઝાઇમેટિકલી રિએક્શન દ્વારા એના અંદરથી સરળ ઘટકોને છૂટા પાડવામાં આવે છે મિત્રો. સેન્દ્રીયકરણમાં શું થાય છે મિત્રો કે સેન્દ્ર બને છે, ખાતર બને છે મિત્રો. સેન્દ્ર એક એવો ઘટક બનાવવામાં આવે છે જે એકચ્યુઅલી જીવાતો મતલબ કે જીવજંતુ પ્રત્યે, સૂક્ષ્મજીવ પ્રત્યે પ્રતિરોધક હોય છે અને જે ધીમે ધીમે વિઘટિત થાય છે સૂક્ષ્મજીવો દ્વારા, તો જેને સેન્દ્રીયકરણ કહેવામાં આવે છે. ફરીથી કહું છું, સેન્દ્ર એક એવો ઘટક છે કે જે ધીમે ધીમે વિઘટિત થાય છે અને બીજા સૂક્ષ્મજીવ પ્રત્યે પ્રતિરોધક હોય છે, એટલે કે ધીમે ધીમે સ્લોલી વિઘટિત થાય છે. જો મિત્રો ફટાફટ વિઘટિત થાય તો ધોવાણ થવાની શક્યતા રહી શકે છે. તો ધોવાણ એટલે શું મિત્રો? તો ધોવાણ એટલે અહીંયા મેં લખેલું છે, જલ દ્રાવ્ય અકાર્બનિક પોષકો, રાઈટ, ભૂમિના સ્તરમાં પ્રવેશે અને એ અનુપલબ્ધ ક્ષારો તરીકે વર્તે છે. જો મિત્રો ધોવાણ થાય તો જમીનના છેક ઊંડી સુધી આ બધા ક્ષારો છે
એ બધા જ પહોંચી જાય અને વળી પાછા વનસ્પતિને પ્રાપ્ત ના થાય એટલા માટે અહીંયા અનુપલબ્ધ લખ્યું છે, રાઈટ, કે અનુપલબ્ધ તરીકે વર્તે છે. તો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ધોવાણ પણ થવું જોઈએ નહીં, વધારે એ હાનિકારક પ્રક્રિયા છે મિત્રો વનસ્પતિઓ માટે, રાઈટ. તો એટલા માટે આ સેન્દ્ર છે એ પ્રતિરોધક હોય છે કે જે ધીમે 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 પાચન થાય છે અને જેના કારણે કાર્બનિક દ્રવ્યો છૂટા પડે છે જે જમીનની અંદર જાય છે મિત્રો, રાઈટ. ખનિજીકરણ એટલે શું મિત્રો? તો ખનિજીકરણ જે સેન્દ્રમાંથી અકાર્બનિક તત્વો છે એ મિત્રો જમીનની અંદર છૂટા પડે છે, રાઈટ, અને જે જમીનને પ્રાપ્ત થાય છે જે વનસ્પતિઓ માટે ઉપલબ્ધ હોય છે, રાઈટ, તો એને આપણે ખનિજીકરણ કહીશું, રાઈટ. તો અહીંયા લખ્યું છે મૃત અવશેષી ઘટકો, જો યાદ રાખજો મિત્રો, લિગ્નિન કાયટીન યુક્ત હોય તો આ વિઘટનનો દર એ ધીમો હોય છે. ફરીથી કહું છું, જેટલા જટિલ ઘટકો એટલો વિઘટનનો દર કેવો હશે? ધીમો હશે. મૃત અવશેષી ઘટકો જો નાઇટ્રોજન શર્કરા જેવા જલ દ્રાવ્ય પદાર્થ સભર હોય તો ઝડપી હોય છે. ઓટુની હાજરીમાં વિઘટન ઝડપી થાય છે મિત્રો, યાદ રાખજો, ઓટુની હાજરીમાં વિઘટન છે એ ઝડપી થાય છે, ઓટુની ગેરહાજરીમાં વિઘટન બિલકુલ ધીમે થાય છે મિત્રો. તો આ જેટલા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતા એ બધા જ મેં તમને કહી દીધા છે વિઘટન વિશે મિત્રો. વિઘટન થશે તો જ મિત્રો નિવસન તંત્ર ચાલશે, કારણ કે જે પોષક તત્વો જે પ્રાપ્ત થાય છે, અહીંયા મેં લખ્યું છે કાર્બનિક અને અકાર્બનિક જે તત્વો છે એ પ્રાપ્ત થાય છે જે વનસ્પતિ મેળવે છે અને એમાંથી જ મિત્રો પ્રોડક્ટિવિટી મળે છે, રાઈટ. જો એ ચક્રણ ચાલ્યા કરવું જરૂરી છે, એટલા માટે વિઘટન પણ બહુ ઇમ્પોર્ટન્ટ, મતલબ અહીંયા એક ટોપિક બની રહે છે મિત્રો પરીક્ષા માટે. નેક્સ્ટ વાત કરીએ મિત્રો શક્તિ પ્રવાહ, એક ઘટકની વાત કરીએ. અહીંયા મેં આપેલું છે શક્તિ પ્રવાહ, તો ઉર્જા છે એ ઉર્જા સતત પ્રવાહ વયા કરે છે મિત્રો આખા નિવસન તંત્રની અંદર. તો ઉર્જાનું મુખ્ય સ્ત્રોત પરીક્ષામાં પૂછાય છે વારંવાર, ઉર્જાનું મુખ્ય સ્ત્રોત સૂર્ય છે. 50% કરતાં પણ ઓછી PAR પૃથ્વી ઉપર પડે છે, 50% કરતાં પણ, યાદ રાખજો મિત્રો, ઓછી PAR આ શબ્દ બહુ અગત્યનું છે. ફોટોસેન્થેટિકલી એક્ટિવ રેડિએશન એટલે કે પ્રકાશ સંશ્લેષણ માટે સક્રિય ઉર્જા જે 50% કરતાં પણ ઓછી પૃથ્વી ઉપર પડે છે, અને એમાંથી પણ વનસ્પતિ જે ઉપયોગ કરે છે એ વનસ્પતિ 2-10% પ્રકાશ સંશ્લેષણ માટે ઉપયોગ કરે છે. તો આ પોઈન્ટ પણ બહુ અગત્યનો છે, વનસ્પતિ કેટલી ઉપયોગ કરે છે? 2-10% જ ઉપયોગ કરે છે પ્રકાશ સંશ્લેષણ માટે. અને આ ઉર્જા છે એ અલગ અલગ પોષક સ્તરે મિત્રો પ્રવહન થતી હોય છે ઉર્જા, રાઈટ. શક્તિ પ્રવાહ એ ફરીથી કહું છું એક જ દિશામાં હોય છે મિત્રો, યાદ રાખજો, કે ઉત્પાદકોથી શરૂ થાય અને ઉપભોગ્યો સુધી હોય છે, પ્રાથમિક ઉપભોગ્યો, દ્વિતીય ઉપભોગ્યો, તૃતીય ઉપભોગ્યો, અને અલગ અલગ પોષક સ્તરોની અંદર આ ઉર્જા વહન થતી હોય છે. કેટલાક છે વનસ્પતિ, મતલબ કે પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, પોતાના માટે ઉર્જા વાપરે છે અને બાકીની વધેલી વાસ્તવિક ઉર્જા છે એ વહન કરાયા કરે છે, રાઈટ. તો આ જે પોષક સ્તરો છે પોષક સ્તરમાં સૌથી પહેલાં મિત્રો નીચેની કક્ષામાં ઉત્પાદકો આવશે, કારણ કે એ મિત્રો મેઇનલી ઉર્જા બનાવે છે, ઉત્પાદન બનાવે છે, એટલા માટે ઉત્પાદકો એ નીચેની કક્ષામાં આવે છે, અને એકલા જ ઉત્પાદકો છે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. એટલે પોષક સ્તરમાં સૌથી પહેલું ટ્રોપિક લેવલ 1 જે પોષક સ્તર પહેલું છે એ મિત્રો ઉત્પાદકો આવશે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજું જે ઉત્પાદક સ્તર છે એમાં ઉપભોગ્યો આવશે, પહેલું ઉત્પાદક છે, બીજા ઉપભોગ્યો છે. ઉપભોગ્યોની અંદર પણ મિત્રો T2 એટલે કે ટ્રોપિક લેવલ 2 જેની અંદર પ્રાથમિક ઉપભોગ્યો આવશે, દાખલા તરીકે હરણ આવે છે, તૃણાહારી કહેવાશે. અને ત્રીજું મતલબ ટ્રોપિક સ્તર છે એ માંસાહારીનું આવશે, કે દાખલા તરીકે વાઘ છે અથવા કોઈ બીજું પ્રાણી છે જે માંસાહારી છે, જે હરણને ખાય છે. તો એ ત્રીજા ટ્રોપિક લેવલમાં માંસાહારી, અને ચોથા ટ્રોપિક લેવલના ઉચ્ચ માંસાહારી આવશે, રાઈટ. તો ચોથા ટ્રોપિક લેવલની અંદર ઉચ્ચ માંસાહારી અથવા સ્કેવેન્જર પણ આવી શકે છે, જે કચરો વિઘટન કરતા હોય એમનું સ્થાન પણ ઉપર ચોથા ટ્રોપિક લેવલની અંદર આવી શકે છે. મનુષ્ય મિત્રો યાદ રાખજો, મનુષ્ય છે એ ડાયરેક્ટ વનસ્પતિનો ઉપયોગ કરે છે, એટલે ટ્રોપિક લેવલ 2 પણ આવી શકે છે. અને ડાયરેક્ટ મિત્રો એ માંસાહારી પણ છે, રાઈટ, તો મતલબ કે માંસને પણ ખાય છે. તો મિત્રો એ ઉપર માંસાહારીની અંદર પણ આવી શકે છે, રાઈટ. તો એનું સ્થાન મતલબ અલગ અલગ જગ્યાએ છે મિત્રો. તો એવો કોઈ પ્રશ્ન પૂછાશે નહીં મારા ખ્યાલ પ્રમાણે, અને પૂછાશે તો પણ મિત્રો ઓપ્શનમાં બધું જ ક્લિયર આપ્યું હશે. તો આ રીતે સ્તરોની અંદર ઉર્જાનું વહન થતું હોય છે, અને એના માટે મિત્રો આહાર શૃંખલા આવેલી હોય છે. આહાર શૃંખલા અને આહાર જાળ નિવસન તંત્રમાં મોજૂદ હોય છે. આહાર શૃંખલા એટલે કે ચોક્કસ નિવસન તંત્રની વાત કરવામાં આવે કે જેની અંદર એક સજીવ બીજા સજીવ ઉપર આધાર રાખે છે, રાઈટ. અને જે શૃંખલા બને છે એને આહાર શૃંખલા કહીશું આપણે, તે મિત્રો સ્થાયી નથી. અને આહાર શૃંખલા મિત્રો ચોક્કસ નિવસન તંત્રમાં કેવું હોય કે કોઈ એક સજીવ ઉપર બીજા સજીવ નિર્ભર કરે છે. જો એ સજીવનું સ્થાન જોખમાય તો એના પછીના સજીવ જેના ઉપર આધાર રાખતા હોય એમનું સ્થાન પણ જોખમમાં મુકાય છે, રાઈટ. તો આહાર શૃંખલા છે એ મિત્રો સ્થાયી નથી, કાર્યકી એકમ ના કહી શકાય ખરેખર જોવા જઈએ તો. પણ આહાર જાળ છે મિત્રો, આહાર જાળ એટલે કે બધા જ નિવસન તંત્રો સાથે મળી અને એક જાળ બનાવે છે. દરેક સજીવો એકબીજાના નિવસન તંત્રો ઉપર આધાર રાખે છે, દાખલા તરીકે
જમીનના પ્રાણીઓ તળાવના નિવસન તંત્ર ઉપર આધાર રાખતા હોય, રાઈટ? તો એટલે એકબીજા ઉપર ડિપેન્ડેન્ટેબલ છે. તો ક્યારે પણ પોતાના નિવસન તંત્રમાં જ્યારે કોઈ પ્રાણીનું વચ્ચેથી ખસવું થાય છે તો બીજા નિવસન તંત્ર ઉપર આધાર રાખી અને એકબીજા સાથે સંકલન કરી અને એક કાર્યકી એકમ જાળી રાખે છે. તો મિત્રો, બે પ્રકારના, ફરીથી કહું છું, હાર શૃંખલા અને હાર ઝાડ. તમારે આ સ્તરે ઉર્જાનું મતલબ વહન થતું હોય છે. એમાં મિત્રો, હાર શૃંખલાની વાત કરીએ તો બે પ્રકારની હાર શૃંખલા છે. ચરિય એટલે કે ચરણ આહાર શૃંખલા કહીશું આપણે, અને બીજું છે નિક્ષેપ આહાર શૃંખલા. ચરિય આહાર શૃંખલા છે, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો પરીક્ષા માટે. એટલા માટે અહીંયા કહું છું, બધું જ ધ્યાનથી સાંભળજો, ક્યાંય સ્કીપ ના કરતા. મિત્રો, તમારા દરેક પ્રશ્નો અહીંયા રિવાઇઝ થઈ જશે. ચરિય આહાર શૃંખલા છે, ચરણ આહાર શૃંખલા છે, જે ઉત્પાદકોથી શરૂ થાય છે, તૃણાહારી, માંસાહારી અને વિઘટકો સુધી આગળ વધે છે. એટલે કે ઉત્પાદકોથી ઉર્જા એ તૃણાહારીમાં જાય છે, માંસાહારીમાં જાય છે અને વિઘટન થઈ જાય છે મિત્રો ત્યાં સુધી આગળ વધે છે. અને આ જે ચરિયા આહાર શૃંખલા છે એ જલજ માટે મહત્વની છે મિત્રો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ નોંધ કરી રાખજો આ વાક્યને, કે જલજ માટે મહત્વની છે ચરિયા આહાર શૃંખલા. મિત્રો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ફરીથી કહું છું, ઉત્પાદકથી શરૂ થાય છે અને વિઘટન સુધી વહન પામે છે. એવી નિક્ષેપ આહાર શૃંખલાની વાત કરીએ તો નિક્ષેપ આહાર શૃંખલા છે એ મૃત કાર્બનિક દ્રવ્યોથી શરૂ થાય છે, મૃત કાર્બનિક દ્રવ્યોથી, મૃત અવશેષી ઘટકોથી શરૂ થાય છે અને વિઘટકોની બનેલી હોય છે. આખે આખી આહાર શૃંખલામાં વિઘટકો જ આવેલા હોય છે મિત્રો, જે વિષમપોષીય સજીવો, દાખલા તરીકે ફૂગ, બેક્ટેરિયા કહી શકીએ આપણે, જેને વિઘટકો કહી શકીએ, જે મૃત અવશેષી ઘટકો છે એને તોડી અને પોષક તત્વો રિલીઝ કરે છે. બસ આટલી જ આહાર શૃંખલા હોય છે મિત્રો, નિક્ષેપ આહાર શૃંખલા, રાઈટ? અને એ સ્થળ જ ઉપર, નિવસન તંત્ર ઉપર બહુ મહત્વની છે, કારણ કે મિત્રો ત્યાં જમીન ઉપર આ પોષક તત્વો રિલીઝ કરશે તો મિત્રો વનસ્પતિને પ્રોપરલી આ મળી શકશે. તો સ્થળ જ નિવસન તંત્ર, સ્થળ જ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે સ્થળ નિવસન, નિક્ષેપ અને જલજ માટે મિત્રો આહાર શૃંખલા મતલબ કે ચરિય આહાર શૃંખલા બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા હતા, એ બધા જ મેં તમને શક્તિ પ્રવાહના કહી દીધા છે. નેક્સ્ટ વાત કરીએ મિત્રો પરિસ્થિતિકીય પિરામિડ, જે શક્તિ પ્રવાહનો જે એક ભાગ છે, રાઈટ? કે પરિસ્થિતિકીય પિરામિડ આપણે એને ઓલ્ટેનિયન પિરામિડ પણ કહેવામાં આવે છે, એલ્ટોનિયન પિરામિડ પણ કહેવામાં આવે છે, કારણ કે એલ્ટોનિયન નામના વૈજ્ઞાનિકે આ પિરામિડ સમજાવ્યા હતા. પરિસ્થિતિકીય પિરામિડની વ્યાખ્યા પરીક્ષામાં એમસીક્યુની અંદર હોઈ શકે છે, કે પોષક સ્તરે પોષક રચના અને કાર્યકીના સાંકેતિક નિરૂપણને. ફરીથી કહું છું, પોષક સ્તરે આ પોષક રચના અને કાર્યકીના એટલે કે કાર્ય કરવાની જે પદ્ધતિ છે એના સાંકેતિક સંકેતમાં નિરૂપણને આપણે શું કહીશું, પરિસ્થિતિકીય પિરામિડ કહીશું. તો પિરામિડનો શેપ જનરલી તમને ખબર છે આ રીતે હોય છે મિત્રો, ત્રિકોણાકાર હોય છે પિરામિડનો જનરલી શેપ. પણ અહીંયા આપણે જ્યારે પિરામિડ અહીંયા વાત કરીશું ત્યારે અલગ અલગ શેપ યાદ રાખીશું મિત્રો. એક આ રીતે યાદ રાખીશું, ઊંધા પિરામિડ પણ મિત્રો હોઈ શકે છે, આ રીતે ઊંધા પિરામિડ પણ હોઈ શકે છે અને ત્રાકાકાર પિરામિડ પણ હોઈ શકે છે. તો અલગ અલગ જગ્યાએ પિરામિડોની સંખ્યા સ્થાન અલગ અલગ હોઈ શકે છે, રાઈટ? તો આ બહુ અગત્યનું છે મિત્રો, તમારે યાદ રાખવાના છે. તો વાત કરીએ આપણે ત્રણ પ્રકારના પિરામિડ ભણવાના છે, સંખ્યાકીય પિરામિડ, જૈવભારના પિરામિડ અને ઉર્જાના પિરામિડ. તો સંખ્યાકીય પિરામિડની વાત કરીએ તો મિત્રો એના અંદર સંખ્યા ધ્યાનમાં લેવામાં આવે છે, કે કોની સંખ્યા વધારે હોય. જનરલી વાત કરીએ કે ઘાસની વાત કરીએ, ઘાસના મેદાનોની વાત કરીએ તો ઘાસની સંખ્યા બહુ બધી હોય પ્રાણીઓ કરતાં મિત્રો, એટલે જનરલી પાયાની અંદર એમની સંખ્યા વધારે હોવાથી, રાઈટ? એમની સંખ્યા વધારે હોવાથી અહીંયા સીધો પિરામિડ મળશે મિત્રો, યાદ રાખજો, કારણ કે સંખ્યા ઘાસની વધારે હશે, એના ઉપર આધાર રાખતા તૃણાહારીની સંખ્યા એના કરતાં ઓછી હશે અને એના ઉપર આધાર રાખતા માંસાહારીની સંખ્યા એના કરતાં પણ ઓછી હશે. એટલે જનરલી ઘાસના જે જંગલો છે એનું જે પિરામિડ છે સીધા મળશે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે મિત્રો, રાઈટ? વૃક્ષની વાત કરીએ તો પિરામિડ ઉલટો મળી શકે છે મિત્રો, વૃક્ષ ઉપર મિત્રો કેવું હોય છે કે ઉલટો અથવા ત્રાકાકાર પણ મળી શકે છે મિત્રો, કારણ કે વૃક્ષ એક જ હોય છે. સપોઝ સંખ્યાની વાત કરીએ તો એક વૃક્ષ ઉપર આધાર રાખતા પક્ષીઓની સંખ્યા વધારે હોઈ શકે છે. તો ઉત્પાદકો હંમેશા નીચે આવે છે પોષક સ્તરની અંદર, યાદ રાખો મિત્રો, ફરીથી કહું છું, પોષક સ્તરમાં ઉત્પાદકો નીચે, તૃણાહારી ઉપર, માંસાહારી ઉપર અને મતલબ કે ઉચ્ચ માંસાહારી ઉપર. તો આપણે હંમેશા એ રીતે ટ્રોપિક લેવલમાં ગોઠવવાના છે. પણ અહીંયા સંખ્યાની વાત કરીએ છીએ તો અહીંયા એક વૃક્ષની વાત કરીએ તો વૃક્ષ મિત્રો એક જ હોય છે અને એની ઉપર પક્ષીઓની સંખ્યા વધારે હોય છે. એના ઉપર આધાર રાખતા મતલબ કે સપોઝ કે કોઈ સમડી છે અથવા કોઈ પણ એવા જે વિઘટક મતલબ ઉચ્ચ માંસાહારી છે એમની સંખ્યા એના કરતાં ઓછી હોઈ શકે છે. તો આવો જે ગ્રાફ છે મતલબ કે સોરી આવો જે પિરામિડ છે એ ઉલટો હોઈ શકે છે અથવા ત્રાકાકાર પણ હોઈ શકે છે મિત્રો, યાદ રાખજો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આવી રીતે પણ હોઈ શકે છે જે ગ્રાફ છે એ, રાઈટ? મતલબ કે જે પિરામિડ છે એવી રીતે વાત કરીએ, દરિયાના જે પિરામિડ છે એ હંમેશા સીધા હશે, કારણ કે દરિયાની અંદર પ્લેન્કટોન, રાઈટ? ફાઇટોપ્લેન્કટોન જે વનસ્પતિઓ છે એ બહુ વધારે પ્રમાણમાં જોવા મળશે અને એના ઉપર આધાર રાખતી નાની માછલીઓ છે એ ઓછી જોવા મળશે અને એના ઉપર આધાર રાખતી માછલીઓ જે બહુ મોટી માછલીઓ છે એના કરતાં પણ ઓછી હશે. એટલે એના પિરામિડ, દરિયાના પિરામિડ એ સીધા મળશે. તો આ એમસીક્યુની અંદર આવી શકે છે મિત્રો હંમેશા, યાદ રાખજો, રાઈટ?
તો ઇન જનરલ આપણે એવું કહી શકીએ કે સંખ્યાના પિરામિડ જો જનરલી પૂછાય તો સંખ્યાના પિરામિડ સીધા પણ હોઈ શકે, ત્રકાકાર પણ હોઈ શકે અને ઉલટા પણ હોઈ શકે છે. મિત્રો યાદ રાખજો. બીજી વાત કરીએ જીવભારની પિરામિડ, તો જીવભાર એટલે વજનની વાત કરી છે, વેઇટની વાત કરી છે, તો ઓલમોસ્ટ સંખ્યા આધારે જ વેઇટ હશે, પણ એવું બધામાં ના કહી શકાય મિત્રો. કે દાખલા તરીકે દરિયાની વાત કરીએ, દરિયાની અંદર મિત્રો ઉલટા પિરામિડ હશે. એનું રીઝન છે કારણ કે ફાઇટોપ્લેન્કટોન બહુ નાના હશે, રાઈટ, એનું વજન બિલકુલ ઓછું હશે, રાઈટ, એટલે પોષક તત્વોની પોષક સ્તરની અંદર સૌથી નીચે ઉત્પાદકો હોય છે, તો એનું વજન સૌથી ઓછું હશે, તો એનું પ્રમાણ મિત્રો ઓછું થશે આ રીતે. અને એની ઉપર આધાર રાખનારી માછલીઓ એનું વજન એના કરતાં વધારે થશે, રાઈટ, અને એના કરતાં પણ વધારે મોટી માછલીઓનું વજન થશે, રાઈટ. તો એ પ્રમાણેનો ગ્રાફ, એનો જે સોરી એનું જે પિરામિડ છે એ કેવો મળે છે, ઉલટો મળે છે. તો જીવભારની અંદર વજનની વાત કરવામાં આવે તો દરિયાના અંદર ઉલટો મળે છે, અહીંયા ઉપર વાત સંખ્યાની અંદર કહેતા હતા તો સીધો મળતો હતો, રાઈટ. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એમસીક્યુની અંદર પૂછાઈ શકે છે. ઘાસના મેદાનોની વાત કરીએ તો ફરીથી કહી દઉં કે ઘાસના મેદાનોમાં વાત કરીએ તો અહીંયા જીવભાર પ્રમાણે ઘાસનું વજન ઓલમોસ્ટ, મતલબ વનસ્પતિઓનું જે વજન છે એ વધારે થાય, તો ઓલમોસ્ટ એ ગ્રાફ સીધા મળશે મિત્રો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને છેલ્લે ઉર્જાના પિરામિડની વાત કરીએ તો ઉર્જાના પિરામિડ હંમેશા સીધા હશે મિત્રો, યાદ રાખજો, ઉર્જાના પિરામિડ હંમેશા સીધા હશે. કારણ કે મેં તમને કીધું હતું કે સૌથી વધારે ઉર્જા એ ઉત્પાદકો બનાવે છે અને હંમેશા ઉત્પાદકો પોષક સ્તરમાં નીચે જ આવશે, એટલે હંમેશા શક્તિનો પ્રવાહ એ મિત્રો ઉત્પાદકોથી શરૂ થાય છે, એટલે કે સૌથી વધારે ઉર્જા ઉત્પાદકોમાં હોય છે, એના પછી તૃણાહારીમાં, એના પછી માંસાહારીમાં. એક 10% નિયમ તમારે યાદ રાખવાનો છે મિત્રો, 10% નિયમ જે ઉર્જાનો લિનમેનનો નિયમ છે, કે એવું કહેવાય છે મિત્રો કે દરેક પોષક સ્તરે 10% ઉર્જા વ્યય પામે, મતલબ કે 10% ઉર્જા આગળ જાય છે. ફરીથી કહું છું, 10% ઉર્જા આગળ જાય છે. દાખલા તરીકે અહીંયા 1000 છે, તો મિત્રો 10% જશે 100 થશે, અહીંયાથી 10% જશે 10 થશે, અહીંયાથી 10%માંથી 1% ઉર્જા જશે, રાઈટ. તો અહીંયા 1% ઉર્જા પ્રાપ્ત થશે, અહીંયા 1000% ઉર્જા છે, તો અહીંયા 100% એટલે કે 10% જશે, 10% જશે અને 1% જશે, અહીંયા ઉર્જા ટ્રાન્સફર થાય છે. તો દરેક જગ્યાએ 10% ઉર્જા આગળ જાય છે, બાકી બધી પોતાના માટે સજીવ વાપરે છે. તો આ ઉર્જાનો નિયમ હંમેશા યાદ રાખજો, ઉર્જાના જે પિરામિડ છે હંમેશા સીધા હશે, બાકી આ બંને સંખ્યા કે જીવ પિરામિડ છે ઊંધા તો સીધા હોઈ શકે છે. નેક્સ્ટ ટોપિક મિત્રો વાત કરી પરિસ્થિતિકીય અનુક્રમણ. તો અનુક્રમણ એટલે મિત્રો તમને ખબર છે કે નવી નવી જાતિઓનું, મતલબ આગમન, કે નવી નવી જાતિઓ બને છે અને એક નવી નિવસન તંત્ર મતલબ બનાવાય છે, રાઈટ. તો અનુક્રમણમાં મિત્રો એક પછી એક જાતિ એમના એન્વાયરમેન્ટ પ્રમાણે સ્થાન લે છે, રાઈટ. શરૂઆતની એક જાતિ આવે છે અને એના પછી સ્થાયી થઈ જાય છે મિત્રો. જાતિઓ અનુક્રમણ પ્રમાણે વચ્ચે સ્પર્ધા પણ થાય છે, વચ્ચે ઘણું બધું મિત્રો મતલબ એ જે સજીવો છે એ ટકવા માટે પોતાનું એન્વાયરમેન્ટને અનુકૂલિત થાય છે. અને છેલ્લે મિત્રો જે જાતિ વધે છે એને સ્થાયી જાતિ કહેવામાં આવે છે મિત્રો. તો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે અનુક્રમણ બે કઈ જગ્યાએ થાય છે એ ડિપેન્ડ કરે છે, રાઈટ. તો પ્રાથમિક અનુક્રમણ અને દ્વિતીય અનુક્રમણ બે પ્રકારના અનુક્રમણ આપણે અહીંયા સમજી લઈએ. કે પ્રાથમિક અનુક્રમણ એવા અનુક્રમણ છે કે જ્યાં બિલકુલ કશું જ નહીં હોય મિત્રો, અને હવે ફર્સ્ટ પહેલીવાર શરૂઆત થવાની છે, એવા અનુક્રમણને પ્રાથમિક અનુક્રમણ કહેવાશે. કે જ્યાં બિલકુલ કશું જ નહીં હોય ત્યાંથી પહેલો સજીવ ઉત્પન્ન થવાનો છે અથવા વનસ્પતિ ઉત્પન્ન થવાની છે. દાખલા તરીકે નવો પડેલો ઠંડો પડેલો લાવા, અને એક્ઝામ્પલ બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે મેં અહીંયા લખેલા છે. તો નવો ઠંડો પડેલો લાવા, ખુલ્લા ખડગો, નવસર્જિત તળાવ, રાઈટ. અને આ જે પરિસ્થિતિ અનુક્રમણ છે એ મિત્રો ધીમું છે, કારણ કે બિલકુલ કોઈ સજીવ જ નહોતો મિત્રો પહેલાં, રાઈટ. તો બધું જ નવેસરથી બનવા માટે બહુ ટાઈમ લાગશે. તો મિત્રો આ ધીમું હશે અને લાંબા સમય સુધી અનુક્રમણ ચાલશે, બહુ લોંગ સમય સુધી અનુક્રમણ ચાલશે, અને છેવટે એક સમાજ રચાશે મિત્રો, યાદ રાખજો. એવી રીતે દ્વિતીય અનુક્રમણ એટલે કે એક નિવસન તંત્ર રચાશે. દ્વિતીય અનુક્રમણની વાત કરીએ તો મિત્રો પૂર્ણપણે ત્યજાયેલી જે ખેતીલાયક જમીન, મિત્રો અહીંયા એવા દ્વિતીય અનુક્રમણમાં અનુક્રમણ એવી રીતે થશે કે જ્યાં આગળ મિત્રો ઓલરેડી પહેલેથી સજીવો હતા અને કોઈ કારણસર એ જગ્યા છે એ વિરાન થઈ ગઈ છે, એના અંદર બધા સજીવ મૃત્યુ પામેલા છે, અને ફરીથી એની અંદર જો અનુક્રમણ થાય તો એને દ્વિતીય અનુક્રમણ કહેવાશે. તો ઓબ્વિયસલી એની અંદર પોષક તત્વો અને બધું ઘણું બધું હશે મિત્રો, એના કારણે આ જે દ્વિતીય અનુક્રમણ છે થોડું ઝડપી થશે અને બહુ ટૂંકા ગાળામાં અનુક્રમણ થશે મિત્રો. તો યાદ રાખજો, પૂર્ણપણે તેજાયેલી ખેતીલાયક જમીન એટલે કે જે પહેલાં ખેતીલાયક હતી મિત્રો અને પછી તેજાયેલી હતી, અને એવી જમીન જેના અંદર ફરીથી સરસ મજાના પ્લાન્ટ ઉગી શકે છે, નહીં સળગી ગયેલા કાપી નાખેલા જંગલો, પૂરથી પ્રભાવિત જમીન જેની અંદર ઓલરેડી પોષક તત્વો મિત્રો મોજૂદ છે. તો આવું અનુક્રમણ મિત્રો ઝડપી હશે અને મતલબ કે ટૂંકા ગાળાનું હશે, ફટાફટ અનુક્રમણ થશે મિત્રો, રાઈટ. તો નવી જાતિઓ આવશે અને સ્થાયી થઈ જશે.
राइट, तो आ बने बने अनुक्रमणों मित्रों इम्पोर्टंट है, प्राथमिक अनुक्रमण अने द्वितीय अनुक्रमण। जो मित्रों पानी होय के जमीन होय बधा बधा शुष्क आरंभी हो अथवा जलारंभी हो, फरीथी बे एक्जाम्पल कहूँ छूँ, शुष्क आरंभी अनुक्रमण अने जलारंभी अनुक्रमण, आ बने अनुक्रमणनी शुरुआत थाय अने बने मित्रों मध्य जलारंभी सुधी पहुँचे छे मित्रों, राइट, के जे जमीन अने पानीनुं लेवल सरखू होय त्यां आगळ मित्रों एक्जेक्टली आ बने अनुक्रमण त्यां सुधी पहुँचे छे, राइट। एटले के जो कोई सजीवों की शुरुआत पानी में थाय कोई जमीन में थाय तो बने मित्रों आ स्थिति अनुक्रमण स्थायी थाय, राइट। तो बहुत इम्पोर्टंट है मित्रों प्राथमिक अनुक्रमण और द्वितीय अनुक्रमण। छेल्लो टॉपिक मित्रों पोषक चक्रण है, जेनी अंदर अलग अलग चक्रों विषे मित्रों तमे ऑलरेडी घनी बड़ी चेप्टर में भणी चूक्या हो, एटले हूँ अँ चर्चा नहीं करूँ, एटलू मने इम्पोर्टंट नहीं लगत, पण आ बधा जे टॉपिक कीधा है एमाथी नीट में मित्रों प्रश्नों आवी शके छे, एटला माटे मित्रों अहींया मैं तमने दरेके दरेक पॉइंट कही दीधो छे। कार्बन चक्र है, नाइट्रोजन चक्र है, फॉस्फरस चक्र है, सल्फर चक्र है, ऑलरेडी मारा विडियो में मूकेला है, एक बार नजर करे लेजो। बाकी आटलू तो मित्रों करजोज, दरेके दरेक जो फटाफट जो तो मित्रों फरीथी एक बार रिवाइज कर कान में इयरफोन लगाई अने मित्रों ध्यान थी सांभळजो, जेथी जेटलू हूँ बोलूँ छूँ मित्रों नीट में आवी शके छे, फरीथी कहूँ छूँ वेरी मोस्ट इम्पोर्टंट है। तो नेक्स्ट हवे जेटला पण दिवस बाकी छे एटला में वधारे विडियो मूकवानो ट्राय करीश मित्रों, दरेक दिवसे एक चेप्टर आखू रिवाइज करीश अने ऑलमोस्ट पांच चेप्टर मुकेला छे, अहींया छठ्ठू चेप्टर पण मूकी रह्यो छूं मित्रों, तो आ छठ्ठू चेप्टर पण तैयार करवा विनंती छे डिटेल में मित्रों, अने नेक्स्ट विडियो पण जोता रहेजो। बहु शॉर्ट टाइम में फटाफट विडियो मूकतो रहीश हवे मित्रों, जेटला पण दिवस 13 दिवस रह्या छे तो 13 दिवस में जेटला पण वधारे चेप्टर मुकाशे एटला हूँ मारथी मतलब मारा तरफथी तमारा माटे मूकीश। तो आई होप तमने मजा आवी छे, दरेक वस्तु रिवाइज थई गई छे, अने जो तमने मजा आवी तो वीडियो ने लाइक कर देजो, तमारा मित्रों ने पण कहेजो के जेथी आ चेनल ए पण जोए अने ए पण नीट माटे सरस मजाने तैयारी करी शके। तो त्यां सुधी आवजो मित्रों, थैंक यू सो मच।